અમારી ચેનલ ઇલેજેશ્વરમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતની સરસ મજાની વાનગી દૂધીના થેપલા। સરસ મજાની રસોઈની વાનગીઓ શીખવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ઇલેજેશ્વરની અને નોટિફિકેશન બેલ પ્રેસ કરો, જેથી અમારી નવી વાનગીઓની નોટિફિકેશન તમને તરત મળી રહે। જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારું પેજ લાઈક કરવાનું ભૂલશો નહીં। દૂધીના થેપલા બનાવવા માટે આપણને જોઈશે 500 ગ્રામ ઘઉંનો લોટ, 100 ગ્રામ મકાઈનો લોટ, 100 ગ્રામ બાજરીનો લોટ, તલ, અજમો, મીઠું, હળદર, વાટેલું લસણ, તેલ, છીનેલી દૂધી, લીંબુ, મરચું, ખાંડ અને પાણી। લોટ બાંધવા માટે આપણે સૌપ્રથમ ઘઉંનો લોટ લઈશું, એમાં મકાઈનો લોટ નાખીશું, બાજરીનો લોટ નાખીશું, છીનેલી દૂધી નાખીશું, મરચું નાખીશું, હળદર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અજમો નાખીશું, તલ નાખીશું, વાટેલું લસણ નાખીશું, ખાંડ નાખીશું, તેમાં એક લીંબુ નીચોડીશું, હવે તેમાં તેલ નાખીશું અને લોટ બાંધવાનું ચાલુ કરીશું। તમે જોઈ શકો છો તેમ પહેલાં તો મિશ્રણને બરાબર મિક્સ કરી લેવું। હવે તેમાં થોડું પાણી એડ કરીને લોટ બાંધીશું। લોટ બંધાઈ ગયા પછી તેમાં થોડું તેલ નાખીને તેને ટૂંપી દઈશું। આપણા દૂધીના થેપલા બનાવવા માટેનો બાંધેલો લોટ તૈયાર થઈ ગયો છે। તમે જોઈ શકો છો તેમ થેપલાને આ રીતે ગોળ આકારમાં વણી લેવો। ગેસની ફ્લેમ મીડિયમ રાખવી।
થેપલા ચોટે નહીં તે માટે તવી પર થોડું તેલ નાખી દેવું। હવે આપણું થેપલું તવી પર મૂકીશું। થેપલાને એક બાજુથી થોડી વાર શેકાવા દેવું। એક બાજુથી થેપલું શેકાય પછી તેને પલટાવી દેવું। તે રીતે બીજી બાજુ શેકાય તો તેને ફરી પલટાવી દેવું। થેપલો બંને બાજુથી થોડો થોડો શેકાઈ જાય પછી તેમાં થોડું થોડું તેલ નાખીને તેને પલટાવતા રહેવું। અહીં તમે જોઈ શકો છો તેમ તેને બંને બાજુથી થોડી થોડી વારે પલટાવતા રહેવું। આપણો થેપલો બરાબર શેકાઈ ગયો છે। હવે તેને બહાર કાઢી લઈએ। તે જ રીતે આપણે બીજા થેપલા પણ તૈયાર કરી લઈશું। આપણા થેપલા તૈયાર થઈ ગયા છે। હવે તેને આપણે સર્વ કરી શકીએ છીએ। આ રીતે થેપલા અથાણા અને ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ। ચા સાથે પણ તમે થેપલા સર્વ કરી શકો છો। વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।